મણિયાહાટીના આરિફો ડીએમ મકવાણા સાહેબ દ્વારા પર્યાવરણ જાગૃતિ અભિયાન અંતર્ગત પોતાના જન્મદિવસે 400 વૃક્ષ વાવી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી લોકોને નવો રાહ ચીંધ્યો હતો. મણિયાહાટીના જુથળ પ્રાથમિક શાળા ખાતે પર્યાવરણ બચાવ અભિયાન અંતર્ગત નવયુવાન આરિફો ડીએમ મકવાણા સાહેબ નિષ્ઠા પ્રામાણિકપૂર્વક વન વિભાગમાં ફરજ બજાવે છે. તેમજ જન્મદિવસ નિમિત્તે પોતાને વૃક્ષ પ્રત્યે તેમજ વન્ય પ્રાણી પ્રત્યે અનોખો પ્રેમ હોવાથી ને દેશમાં જે ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળે છે તેને ભાગરૂપે શાળાના વિદ્યાર્થીઓ સાથે 400 વૃક્ષ વાવી જુથળ પ્રાથમિક શાળા ખાતે જન્મદિવસની અનોખી ઉજવણી કરી શાળાના વિદ્યાર્થીઓને 400 વૃક્ષ આપી વૃક્ષનું વાવેતર કરી વૃક્ષના જતન કરવા વિશે શપથ લેવડાવી સમજાવ્યું હતું. વધુમાં વાઘસી જેવા પ્રાણીના પોસ્ટર તેમજ નોટબુક વિદ્યાર્થીઓને આપી પ્રાણી પ્રત્યે પ્રેમ ભાવ વધે તેવું માર્ગદર્શન આપી શાળાના બાળકો સાથે અનોખી રીતે પોતાનો જન્મદિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં જુથળ પ્રાથમિક શાળાના આચાર્ય ડોક્ટર મનસુખ ગોહિલ, શાળા સ્ટાફ, ગ્રામ પંચાયત સદસ્ય, સરપંચ સહિત ગામ લોકોએ ઉપસ્થિત રહી આરએફઓ સાહેબને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાળી શુભેચ્છા પાઠવી હતી. હવે અત્યારે ક્લાઇમેટ ચેન્જ છે અને ગ્રીન હાઉસ ગેસ છે એ ખાસ કરી અને જે છે એ ગંભીર વિષય થઈ ગયો છે અને એની બાબતે પર્યાવરણમાં આપણે જાગૃતતા કેળવવાની જરૂર છે, પર્યાવરણ બચાવવાની જરૂર છે. 11,000 વૈજ્ઞાનિકોનું જે સર્વે થયું છે, સંશોધન થયું છે, એમાં પણ એને કીધું છે કે ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે. ઋતુ હવે જે છે પ્રથમ રહેતી એ પ્રમાણે ઋતુ રહેતી નથી, કમોસમી બધું થતું જાય છે અને એ બધું માનવ સર્જિત છે. તો આપણે એમ કેમ પ્રકારે જે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યું છે તો આપણે વધારે ને વધારે વૃક્ષોની વાવેતર કરવું જોઈએ અને આપણે જે મિથેન વાયુ જે ઉત્પન્ન થાય છે, ગ્રીન ગેસ જ્યાંથી ઉત્પન્ન થાય છે એને આપણે આનું ઓછું ઉપયોગમાં લેવા જોઈએ અને પર્યાવરણ બચાવવું જોઈએ. આજે મારા જન્મદિવસ નિમિત્તે મેં અહીંયા જુથળ પ્રાથમિક શાળાની અંદર બાળકોને પર્યાવરણની જાગૃતિ, વન્યપ્રાણી અને વન્યપ્રાણીનું સંરક્ષણ સંવર્ધન વિશે માહિતગાર કર્યા છે અને વૃક્ષારોપણ પણ કરેલું છે અને દરેક બાળકોને એક એક વૃક્ષ આપી અને એને વૃક્ષનો મહિમા સમજાવેલ છે અને વૃક્ષ વાવી અને ઉછેર કરવા બાબતને. રમેશ કારિયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ મણિયાહાટીના.